નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે અરીસાઓની ચર્ચા પૂરી કરી, એના દાખલાઓ પૂરા કર્યા. હવે આગળની થિયરી તરફ જઈએ, મધ્યમનો વક્રીભવનાંક. ત્યારબાદ આપણે વક્રીભવનાંકની પણ ચર્ચા કરી અને વક્રીભવનના નિયમોની પણ છેલ્લે આપણે ચર્ચા કરી. હવે આજે નવી થિયરી છે વક્રીભવનાંક. તો યાદ કરો, વક્રીભવનમાં આપણે શું ભણી ગયેલા? જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ કોઈ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશે છે ત્યારે પોતાની દિશા શું કરે છે? બદલે છે. અને આ ઘટના એને નામ આપેલું આપણે પ્રકાશનું વક્રીભવન. તો પ્રકાશના વક્રીભવન સાથે સંકળાયેલી એક ભૌતિક રાશિ કે જેનું નામ છે માધ્યમનો વક્રીભવનાંક. તો આજે આપણે વક્રીભવનાંક વિશે જોઈશું. તો પ્રકાશનું ત્રાસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં શું કરે છે? પ્રવેશ કરે છે. ત્યારે બીજા માધ્યમમાં તે એટલે કોણ? પ્રકાશ. પોતાની દિશા શું કરે છે? બદલે છે. અને આપેલ માધ્યમોની જોડ માટે થતા દિશાના પરિવર્તનની માત્રા, એટલે કે દિશા કેટલી બદલાય એ માત્રા જાણવા માટે વક્રીભવનાંકને રજૂ કરવામાં આવે છે. એટલે કે વક્રીભવનાંકના સ્વરૂપમાં રજૂ કરવામાં આવે છે. જુદા જુદા માધ્યમોમાં, કેવા માધ્યમોમાં? જુદા જુદા. ચાલો, પારદર્શક માધ્યમો તરીકે કોણ હોઈ શકે? હવા હોઈ શકે, કાચ હોઈ શકે, કેરોસીન હોઈ શકે, પાણી હોઈ શકે, આમ કોઈ પણ પારદર્શક માધ્યમો હોઈ શકે. તો એમાં જુદા જુદા માધ્યમોમાં પ્રકાશના પ્રસરણની સાપેક્ષ ઝડપ, એટલે કે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જાય ત્યારે પ્રકાશની ઝડપમાં શું થાય છે? ફેરફાર. એની કઈ ઝડપ? સાપેક્ષ ઝડપ તરીકે ઓળખાતી ભૌતિક રાશિ સાથે વક્રીભવનાંકને સાંકળી શકાય છે. એનો મતલબ કે ઝડપને આપણે વક્રીભવનાંકના સ્વરૂપમાં પણ રજૂ કરી શકીએ. તો જુદા જુદા માધ્યમોમાં પ્રકાશની ઝડપ જુદી જુદી હોય છે. એનો મતલબ કે જુદા જુદા માધ્યમોમાં પ્રકાશ જુદી જુદી ઝડપે શું પામે છે? પ્રસરણ. આ માધ્યમો પૈકી પ્રકાશ શૂન્ય અવકાશમાં, કે જેમાં કોઈ માધ્યમ હાજર હોતું નથી, આવા માધ્યમને શું કહેવાય? શૂન્ય અવકાશ. તો પ્રકાશ શૂન્ય અવકાશમાં સૌથી વધુ, અને આ ઝડપ 3×10⁸ મીટર પ્રતિ સેકન્ડ જેટલી હોય છે. ટૂંકમાં સૌથી વધુ ઝડપ પ્રકાશની ક્યાં હોય? શૂન્ય અવકાશમાં. કેટલી હોય? 3×10⁸ મીટર પ્રતિ સેકન્ડ. હવે પ્રકાશ જ્યારે હવામાં પ્રસરે તો હવામાં પ્રસરતા પ્રકાશની ઝડપ શૂન્ય અવકાશની સરખામણીમાં ખૂબ ઓછી હોતી નથી, પણ કેવી હોય? અત્યંત નજીક હોય. કોની સરખામણીમાં? શૂન્ય અવકાશની સરખામણીમાં. એનો મતલબ કે શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ ગણો કે હવામાં પ્રકાશની ઝડપ ગણો, લગભગ એક સરખી જ જોવા મળતી હોય છે. હંમેશા હવામાં થોડી ઓછી હોય, પણ કેટલી ઓછી? અત્યંત નજીવી, એટલે કે લગભગ સરખી ગણી શકાય. તો અહીં કીધું છે કે હવામાં પ્રકાશની ઝડપ શૂન્ય અવકાશની સાપેક્ષે સહેજ કેવી હોય છે? ઓછી. પણ અન્ય માધ્યમ જેવા કે કાચ અને પાણી, આમાં પ્રકાશની ઝડપમાં ઘણો બધો ફેરફાર જોવા મળે છે, એટલે કે નોંધી શકાય એવો ફેરફાર. અને નોંધી શકાય ફેરફાર એટલે શું કહેવાય? નોંધપાત્ર ફેરફાર. તો કહી શકાય કે કાચ અને પાણીમાં તે નોંધપાત્ર પ્રમાણમાં ઘટે છે. તે એટલે કોણ? પ્રકાશની ઝડપ. કેવા પ્રમાણમાં? નોંધી શકાય એવા પ્રમાણમાં શું થતી હોય છે? ઘટતી હોય છે. તો આ વક્રીભવનાંકને ઝડપ સાથે કેવી રીતે સાંકળી શકાય એનો ખ્યાલ હવે આપણે આકૃતિ દ્વારા મેળવીએ. ચાલો હવે અહીં જુઓ, પ્રકાશનું ત્રાસુ કિરણ કોઈ એક પારદર્શક માધ્યમમાંથી કોઈ બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશે છે. પહેલા પારદર્શક માધ્યમ તરીકે ધારો કે હવા છે, અને બીજા પારદર્શક માધ્યમ તરીકે ધારો કે કાચ છે. તો આ પ્રકાશનું કિરણ, બોલો, એની શું બદલે છે? દિશા. તો જુઓ, આકૃતિમાં દર્શાવ્યા અનુસાર પ્રકાશનું એક કિરણનો શું કરો? વિચાર. જે માધ્યમ એકમાંથી માધ્યમ બેમાં શું કરી રહ્યું છે? ગતિ. હવે ધારો કે માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ કેટલી છે? V1. તથા માધ્યમ બેમાં આ પ્રકાશની ઝડપ V1માંથી બદલાઈને ધારો કે કેટલી થાય છે? V2. તો માધ્યમ બેનો
માધ્યમ એકની સાપેક્ષે વક્રી ભોગા કોનો માધ્યમ બે નો કોની સાપેક્ષે માધ્યમ એકની સાપેક્ષે કોણ વક્રી ભોગા એટલે જ માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ તથા માધ્યમ બે માં પ્રકાશની ઝડપના ગુણોત્તર દ્વારા રજૂ કરવામાં આવે છે જેને n 21 વડે દર્શાવવામાં આવે છે તો જુઓ કોનો માધ્યમ બે નો કોની સાપેક્ષે માધ્યમ એકની સાપેક્ષે તમે ઊંધું પણ બોલી શકો માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બે નો તો જો સંકેત પરથી યાદ રાખવાનું છેલ્લો એની સાપેક્ષે તો આને શું બોલાય માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બે નો વક્રી ભવના અથવા માધ્યમ બે નો એકની સાપેક્ષે વક્રી ભવના હંમેશા એટલું યાદ રાખો છેલ્લા બે સાપેક્ષ તો શું બોલાય બોલો માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બે નો વક્રી ભવનાંક અને વક્રી ભવનાંક નો સિમ્બોલ છે n આ એક યાદ રાખવાની શું છે પદ્ધતિ ફરી કોની સાપેક્ષે એકની સાપેક્ષે કોનો બે નો કોણ વક્રી ભવનાંક એટલે n 21 તો n 21 ઇઝ ઇક્વલ ટુ શું થાય માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ છેદમાં માધ્યમ બે માં પ્રકાશની ઝડપ તો માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ કેટલી v1 અને માધ્યમ બે માં પ્રકાશની ઝડપ કેટલી v2 આ જ રીતે ઊંધું હોય જો આ કોની સાપેક્ષે એકની સાપેક્ષે બે નો હતો તો અહીંયા જુઓ આ જ રીતે જો બે ની સાપેક્ષે એક નો હોય કોની સાપેક્ષે બે ની સાપેક્ષે એક નો એટલે n 21 વડે દર્શાવે તો માધ્યમ એક નો માધ્યમ બે ની સાપેક્ષે અથવા માધ્યમ બે ની સાપેક્ષે માધ્યમ એક નો વક્રી ભવના n 12 ઇઝ ઇક્વલ ટુ માધ્યમ બે માં પ્રકાશની ઝડપ અને માધ્યમ એક માં પ્રકાશની ઝડપ એનો ગુણોત્તર તો શું લખાય ઇઝ ઇક્વલ ટુ v2/v1 લખી શકાય જુઓ હવે જો હવામાં પ્રકાશની ઝડપ કેટલી હોય c અને માધ્યમમાં પ્રકાશની ઝડપ કેટલી હોય v તો માધ્યમનો વક્રી ભવનાંક nm n એટલે વક્રી ભવનાંક અને m એટલે મીડિયમ મીડિયમ એટલે માધ્યમ તો માધ્યમનો વક્રી ભવનાંક ઇઝ ઇક્વલ ટુ હવામાં પ્રકાશની ઝડપ અને માધ્યમમાં પ્રકાશની ઝડપ એનો શું થાય ગુણોત્તર તો nm ઇઝ ઇક્વલ ટુ c/v ચલો અહીંયા જુઓ માધ્યમ તરીકે કોઈ પણ હોઈ શકે ધારો કે માધ્યમ તરીકે પાણી હોય તો બોલો માધ્યમ તરીકે પાણી એટલે પાણીનો વક્રી ભવનાંક તો પાણીનો વક્રી ભવનાંક 1.33 છે આનો અર્થ શું હવામાં પ્રકાશની ઝડપ અને પાણીમાં પ્રકાશની ઝડપ એનો ગુણોત્તર કેટલો છે 1.33 હંમેશા યાદ રાખો હવા કરતા માધ્યમમાં ઝડપ હંમેશા ઓછી હોય તો વક્રી ભવનાંક એનો મતલબ અંશ કરતા છેદ હંમેશા ઓછો હોય જો છેદ ઓછો હોય તો કિંમત 1 કરતા કેવી મળે વધારે તો જો અહીંયા પાણીનો વક્રી ભવનાંક 1.33 છે એ 1 કરતા કેવી છે વધારે માની લો હવા જ હોય તો આ વખતે આનો ગુણોત્તર કેટલો થાય 1 તેથી યાદ રાખો હવાનો વક્રી ભવનાંક સામાન્ય રીતે કેટલો લેવામાં આવે છે 1 તો યાદ રાખજો હવાનો વક્રી ભવનાંક કેટલો 1 જ્યારે પાણીનો વક્રી ભવનાંક કેટલો 1.33 આવા અનેક દ્રવ્યોના અનેક પારદર્શક માધ્યમોના વક્રી ભવનાંકો તમને ટેક્સ્ટ બુકમાં એક કોઠો આપેલો છે એની અંદર આપેલા છે આ વક્રી ભવનાંકના મૂલ્યો તમારે ગોખવાના નથી જે તે માહિતી પૂરતા આ વક્રી ભવનાંકના મૂલ્યો તમને આપેલા જ હશે હવે વક્રી ભવનાંકની વધારાની માહિતી MCQમાં કેવી રીતે આવતી હોય જેનો આપણી ટેક્સ્ટ બુકમાં ઉલ્લેખ નથી પણ તેમ છતાં એના કેટલાક MCQ જુદા પેપર સેટમાં પૂછાતા હોય છે હવે પછી આપણે એ MCQ જોઈએ ચાલો હવે વક્રી ભવનાંકના સૂત્રો તો લો n21 ઇઝ ઇક્વલ ટુ v1/v2 આને શું આપણે કીધેલું યાદ કરો માધ્યમ 1 ની સાપેક્ષે માધ્યમ 2 નો વક્રી ભવનાંક ફરી કોની સાપેક્ષે માધ્યમ 1 ની સાપેક્ષે માધ્યમ 2 નો વક્રી ભવનાંક ઇઝ ઇક્વલ ટુ બોલે નો સૂત્ર શું હતું v1/v2 એટલે કે માધ્યમ 1 માં પ્રકાશની ઝડપ છેદમાં માધ્યમ 2 માં પ્રકાશની ઝડપ એનો ગુણોત્તર તો જુઓ જેની સાપેક્ષે વક્રી ભવનાંક એનો વેગ હંમેશા અંશમાં આવે જેની સાપેક્ષે વક્રી ભવનાંક એનો વેગ હંમેશા અંશમાં આવે એનો ખૂણો પણ ચાલો પહેલા માધ્યમમાં વેગ કેટલો હતો v1 આનો વક્રી ભવનાંક કેટલો n1
બીજા માધ્યમનો વક્રીભવનાંક ધારો કે n2, એમાં વેગ કેટલો v2, તો પહેલા માધ્યમમાં ખૂણો બોલા આપાત કોણ હતો, આપાત કોણ કેટલો છે i, અને આ વક્રીભવન કોણ, વક્રીભવન કોણ કેટલો છે r, તો પહેલા માધ્યમમાં વેગ કેટલો v1 અને બીજા માધ્યમમાં વેગ કેટલો v2, તો લો n21 એટલે શું, માધ્યમ 1 ની સાપેક્ષે માધ્યમ 2 નો વક્રીભવનાંક, એટલે માધ્યમ 1 માં પ્રકાશની ઝડપ અને માધ્યમ 2 માં પ્રકાશની ઝડપનો ગુણોત્તર, ટૂંકમાં જેની સાપેક્ષે વક્રીભવનાંક આવે બોલો એનો વેગ ક્યાં આવશે, અંશમાં, એનો ખૂણો પણ અંશમાં. તો યાદ કરો સ્નેલનો નિયમ મેં તમને કીધેલો શું હતું, બોલો n1 sin θ1 is equal to n2 sin θ2, આવું કીધેલું કે આપાત કોણનો સાઇન અને નિર્ગમન કોણનો સાઇન હંમેશા કેવો રહે, અચળ, અને આ જે અચળ છે એ જ માધ્યમનો શું છે, વક્રી ભવના. તો આના પરથી આવું લખી શકાય is equal to sin θ1 ની જગ્યાએ શું આવશે i upon θ2 ની જગ્યાએ શું આવશે r. તો સૂત્ર યાદ રાખો n21 is equal to v1 upon v2 is equal to sin i upon sin r. હવે ઘણી વખત માધ્યમના વક્રીભવનાંકને એમ પણ લખી શકાય n2 upon n1, તો લો આને શું બોલાય, n1 ની સાપેક્ષે n2 નો વક્રીભવનાંક, જેની સાપેક્ષે હોય એનો વક્રીભવનાંક ક્યાં આવે, છેદમાં, જેની સાપેક્ષે કે એનો વેગ ક્યાં આવે, અંશમાં, અને જેની સાપેક્ષે કે એનો ખૂણો પણ ક્યાં આવે, અંશમાં. ચલો n12 ને દર્શાવો એટલે સૂત્ર શું બને, n12 is equal to n1 upon n2, શા માટે, જેની સાપેક્ષે વક્રીભવનાંક કે એનો વક્રીભવનાંક છેદમાં. ચલો વેગ, જેની સાપેક્ષે કે એનો વેગ ક્યાં આવશે, અંશમાં, તો લો બે ની સાપેક્ષે છે તો વેગનું સૂત્ર શું બનશે, v2 upon v1, ખૂણાના સ્વરૂપમાં કે તો બોલો શું આવશે, sin r upon sin i. તો આ બાબત ખાસ તમારે નોંધ કરવી, જે ટેક્સ્ટબુકમાં નથી પણ તેમ છતાં એના એમસીક્યુ પૂછાતા હોય છે. અને યાદ રાખજો n21 એટલે જ n2 upon n1, તો લખાય n2 upon n1 is equal to sin i upon sin r, અને આમ લઈ જાવ તો n1 sin i is equal to n2 sin r, અને આ સમીકરણને સ્નેલના નિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આટલી માહિતી તમારે યાદ રાખવાની. હવે આપણે પરાવર્તનમાં કોણ આવેલું યાદ કરો, અરીસો, તો આ વક્રીભવનની ઘટનામાં કોણ આવશે, લેન્સ, યાદ કરો ત્યાં અરીસા આવતા હતા, ગોલી અરીસા આવતા હતા, અંતર્ગોળ આવતા, બહિર્ગોળ આવતા, એને જુદી જુદી કિરણાકૃતિઓ આવતી. તો વક્રીભવનના કિસ્સામાં અરીસાની જગ્યાએ શું આવશે, લેન્સ, તો લેન્સના પણ અનેક કિસ્સાઓ આવશે જેનો આપણે નેક્સ્ટ લેક્ચરમાં અભ્યાસ કરીશું. એ પહેલા અરીસાના જે આખા કોઠા છે એની જે થિયરીઓ છે એ બધી એક વખત તમારે વાંચી લેવી, તો જ તમને લેન્સમાં ખ્યાલ આવશે. તો જેને અરીસો આવડે એને જ લેન્સ આવડે, માટે આગળ અત્યાર સુધીમાં જે ચાલ્યું એ બધું પ્રોપર એક વખત તમારે વ્યવસ્થિત વાંચી લેવું, બાકીનું આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું.